જો આ રીતે તમે બાજરાના રોટલા બનાવશો તો બાળકોને પણ જરૂરથી ભાવશે. તો આજે આપણે બનાવીશું મેથીનો ઉપયોગ કરી અને મસાલા રોટલા. તો સૌથી પહેલાં આપણે મેથી લઈ લઈશું, ત્યારબાદ થોડા ધાણા એડ કરી દઈશું તેમની અંદર, તલ 2 ચમચી, આદુ મરચાં અને લસણની પેસ્ટ 2 ચમચી, મીઠું સ્વાદ અનુસાર અને ત્યારબાદ બાજરીનો લોટ. અહીંયા મેં 1 કપ બાજરીનો લોટ લીધેલો છે. આપણે 1 કપ મેથીની સામે 1 કપ જ બાજરીનો લોટ લેવાનો છે. અને આપણે જ્યારે આ મસાલા રોટલા બનાવીએ ત્યારે રોટલાની અંદર આપણે મેથીનું પ્રમાણ વધારે જ રાખવાનું છે, જેનાથી આપણા રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ થોડું પાણી એડ કરી અને આ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. આપણે જે રીતે રોટલા બનાવીએ છીએ એ જ રીતે આપણે એનો લોટ બાંધવાનો છે અને બરાબર મસળવાનો છે, જેનાથી આપણા રોટલા ખૂબ જ સરસ બનશે. લગભગ 1 મિનિટ જેટલું આપણે એમને મસળીશું, જેનાથી રોટલા સોફ્ટ બનશે. અને એમ પણ આપણે મેથી નાખેલી છે તો મેથીના કારણે પણ આપણા રોટલા સોફ્ટ બનવાના છે. હવે આપણે આ લોટની અંદરથી અડધો લોટ સાઈડ પર રાખી દઈશું. આપણે 1 કપ લોટ લીધેલો હતો એમાંથી આપણને 2 રોટલા બનશે. હવે આ લોટમાંથી આપણે રોટલા બનાવવાના છે. તો આ રીતે આપણે હાથની મદદથી જ રોટલા બનાવીશું. તો કઈ રીતે રોટલા બનાવવાના છે એ તમે જોઈ શકો છો. તે સૌથી પહેલાં હાથની મદદથી કિનારીઓને ગોળ ગોળ કરવાની છે અને વચ્ચેથી પ્રેસ કરી દેવાનો છે, જેનાથી રોટલો મોટો થતો જાય. જ્યાંથી તમને રોટલો ફાટતો દેખાય ત્યાંથી આપણે હાથની મદદથી એમને જોડતા જઈશું. આ રીતે આંગળીઓની મદદથી આપણે રોટલાને મોટો કરતો જવાનો છે. તમે જોઈ શકો છો હું કઈ રીતે આંગળીની મદદથી કરું છું, એ રીતે જ આપણે રોટલાને મોટો કરતો જવાનો છે. ત્યારબાદ આપણો રોટલો આખો બની જાય ત્યારે કિનારીઓ જો જાડી દેખાય તો આ રીતે આંગળીની મદદથી આપણે કિનારીને પ્રેસ કરી દેવાની છે. હવે અહીંયા મેં તાવડી ગરમ કરવા માટે મૂકેલી છે. એ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેના ઉપર રોટલો મૂકી દઈશું. આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ રોટલાને બનાવવાનો છે. આ રીતે ચપ્પુની મદદથી આપણે રોટલો ઊંચો કરીને જોઈ લેવાનું છે કે જો એક સાઈડ એ શેકાઈ ગયો છે તો સાઈડ આપણે ચેન્જ કરી દઈશું. આગળની સાઈડ આપણે ઓછો શેકાવા દેવાનો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે બીજી સાઈડ પણ સરસ શેકાઈ ગયો છે. આપણે ફરીથી એમને ઉલટાવી દઈશું. આ રીતે આપણે 2 થી 3 વખત આગળ પાછળની સાઈડ શેકવાનો છે, જેનાથી રોટલો ખૂબ જ સરસ બનશે. આપણે આમની અંદર મેથી નાખેલી છે એટલા માટે આપણો રોટલો ફૂલશે નહીં, છતાં પણ એ ખૂબ જ સોફ્ટ બનશે. આપણો રોટલો બંને સાઈડથી સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે એક ટ્રેની અંદર આપણે એમને લઈ લઈશું. તો તૈયાર છે આપણો મસાલા રોટલો.